રાતની વધેલી ખીચડીને જો તમે ફેંકી દેતા હો તો આ વિડીયો તમારા માટે છે ફ્રેન્ડ્સ। એકદમ ટેસ્ટી એવી ખીચડીની રેસિપી આજે બનાવીશું વધેલી ખીચડીમાંથી। તો ચાલો ફ્રેન્ડ્સ બનાવવાનું શરૂ કરીએ। વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરી દેજો। અહીંયા મેં કડાઈઓ લઈ લીધો છે, તેનામાં આપણે 2 મોટા ચમચા જેટલો તેલ ઉમેરી દેવાનો છે। હવે તેલ ગરમ થઈ જાય એ ચેક કરી લેવાનું છે। તો અહીં મેં તેલને ચેક કરી લીધું છે, તેલ ખાસું એવું ગરમ થઈ ગયું છે। તો હવે આપણે તેનામાં 1 ટીસ્પૂન રાઈ એડ કરી દઈશું અને અડધી ટીસ્પૂન જેટલો જીરો એડ કરી દઈશું। તેને બરોબર તળવા માટે મૂકી દઈશું। તતડે એટલે 1/4 કે પછી અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની છે। સાથે સાથે મેં અહીં 2 તીખા લીલા મરચાં અને લસણની જે કળીઓ આવે એ 5 થી 6 લસણની કળીઓને ચાકુથી સમારી લીધું છે। ત્યારબાદ લીમડો એડ કરી દીધો છે અને 1 સૂકું મરચું ઉમેરી દેવાનું છે વઘારમાં। ત્યારબાદ ડુંગળીને નાની નાની એવી કટ કરી લીધી છે અને હવે આપણે આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી પકવવાની છે। તો અહીં આપણે ડુંગળીના માપનું મીઠું ઉમેરી દેવાનું છે। ધ્યાન રાખજો કે ખીચડીમાં આપણે ઓલરેડી મીઠું ઉમેરતા હોઈએ છીએ, એટલે વધારે ન થઈ જાય તેના માટે અહીં આપણે ડુંગળીના માપનું જ મીઠું ઉમેરી દેવાનું છે। તો ફ્રેન્ડ્સ, આ રેસિપી ખૂબ સરસ એવી બને છે, બનાવીને જરૂરથી ટ્રાય કરજો। તો અમે જ્યારે નાના હતા ત્યારે મમ્મી ઝટપટ આ રેસિપી બનાવીને અમને ખવડાવતી અને અમે હોશે હોશે ખાતા આ રેસિપીને। તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ડુંગળીનો કલર જે છે એકદમ સરસ એવો પિંક થઈ ગયો છે, એનો મતલબ એમ કે ડુંગળી સારી એવી કૂક થઈ ગઈ છે। તો તેનામાં આપણે 1 ટીસ્પૂન કે પછી અડધી ટીસ્પૂન જેટલો ઘી ઉમેરી દેવાનો છે। તો અહીં તમે ઘરમાં જે પણ ઘી ખાતા હોય એ ઉમેરી દેવાનું છે। બાકી અહીં આપણે કંઈ જ મસાલા નથી ઉમેરવાના, ફક્ત વધેલી ખીચડી એડ કરી દેવાની છે અને બરોબર રીતે તેને આપણે મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસિપી બનાવીને જરૂરથી ટ્રાય કરો વઘારેલી ખીચડીની। તમે બીજી મસાલાવાળી પણ ખીચડી ભૂલી જવાના છો, એટલી ટેસ્ટી આ ખીચડી વઘારેલી બને છે। તો આ ખીચડીને તમે દહીં સાથે ખાઓ, ખૂબ સરસ એવી ટેસ્ટી લાગે છે। તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે મારો આજનો આ વિડીયો મને કોમેન્ટમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો। વિડીયો કોઈ પણ કારણસર ગમ્યો હોય તો પ્લીઝ ગાઈઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો આવા જ નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવાવાળા બધા જ નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે। તો અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મેં ખીચડીને વઘારમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે અને એક વખત ટેસ્ટ કરજો, આ રીતે બનાવીને તમે ખાજો, ખૂબ પસંદ આવશે ટેસ્ટ તમને। તો અમે તો ઘણી વખત આ ખીચડી વઘારતા હોઈએ છીએ અને ઘણી વખત વધારે જ ખીચડી બનાવી નાખતા હોઈએ આ ખીચડી ખાવા માટે। તો જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસિપી। તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ શકો છો કે ફક્ત 2 જ મિનિટમાં આ ખીચડી વઘારેલી બનીને રેડી થઈ ગઈ છે। તમે મસાલાવાળી બનાવો તો એનામાં ટાઈમ લાગતો હોય છે, પણ મસાલાવાળીને પણ ટક્કર મારે તેવી આ ખીચડી બનીને રેડી થઈ છે। તો લસણ જરૂરથી ઉમેરજો આ ખીચડીમાં। તો ચાલો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી ચટપટી એવી ખીચડીને આપણે ડીશમાં સર્વ કરી દઈએ। તો દહીં સાથે આ ખીચડી સર્વ થતી હોય છે અને એમને પણ તમે તેને કોરી ખાશો તો પણ સરસ એવી લાગશે। અને જો સરસ લાગે તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે કેવી લાગી છે આ રેસિપી। આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે, એક નવી રેસિપી સાથે। ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ, થેન્ક યુ ફોર વોચિંગ।